તમે ભવિષ્ય માટે તૈયાર CNBC બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં પ્રવેશી રહ્યા છો. નમસ્કાર, CNBC બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો માર્કેટ માસ્ટર્સ. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે વાતચીત કરીશું એલેક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા સાથે. દીપન, ઘણું સ્વાગત છે તમારું CNBC બજારમાં. અને સ્ટાર્ટ કરવા માંગીશ માર્કેટના ટ્રેન્ડ્સ સાથે. તમને એવું લાગી રહ્યું છે કે જે અત્યારે આપણે માર્કેટનો ટ્રેન્ડ જોઈ રહ્યા છે, જે પણ જીઓપોલિટિકલ સિચ્યુએશન અત્યારે પ્રિવેલ થઈ રહી છે, એક કન્સ્ટ્રેન ઝોનમાં માર્કેટ ચાલી રહ્યા છે, એક બ્રેકઆઉટ કરવાની કોશિશ કરતા હોય છે, પણ પાછા જેવી રીતે ન્યૂઝ આવતા હોય છે પાછા એક શેલમાં જતા રહેતા હોય છે. તમે કઈ રીતે માર્કેટને રીડ કરી રહ્યા છો? દીપન, સાંભળી શકો છો? No, I didn't get the question. Can you just repeat it, please? જે હું કહેવા માંગતી હતી કે જે રીતે આપણે માર્કેટનું અત્યારે મૂવમેન્ટ જોઈ રહ્યા છે, એક સીમિત દાયરામાં જોઈ રહ્યા છે, કન્સ્ટ્રેન ઝોનમાં જોઈ રહ્યા છે, કારણ કે જે જીઓપોલિટિકલ સિચ્યુએશન અત્યારે આપણે પ્રિવેલ થઈ રહી છે એને રિએક્ટ કરતા દેખાઈ રહ્યા છે માર્કેટ્સ. પણ તમને શું લાગે છે, તમે કઈ રીતે રીડ કરી રહ્યા છો? કોઈ બ્રેકઆઉટ પોઈન્ટ તમને કોઈ નજર આવી રહ્યો છે કે અત્યારે આપણે આ જ સિચ્યુએશનમાં આગળ ચાલવું પડશે? First of all, thank you for having me on your show. અને અત્યારે જે સિચ્યુએશન છે થોડું ફોરકાસ્ટ કરવાનું થોડું મુશ્કેલ છે, કારણ કે જે જીઓપોલિટિકલ ઇવેન્ટ છે કેવી રીતના પ્લે આઉટ થશે એ કોઈ પણ નહીં કહી શકે. અને ધારો કે આ લેવલથી જીઓપોલિટિકલ ટેન્શન વધી જાય છે તો ગ્લોબલ માર્કેટ્સ પર નેગેટિવ અસર પડશે. પણ આટલા બધા જીઓપોલિટિકલ ઇશ્યુઝ આપણે જોયા છે છેલ્લા આટલા વર્ષોમાં, અને આટલી બધી ક્રાઇસિસ જે પણ આપણે જોઈ છે US માર્કેટ્સમાં, યુરોપિયન માર્કેટ્સમાં, તો એનો એક્સપિરિયન્સના બેસિસ પર આપણે એમ જરૂરથી કહી શકીએ કે જ્યારે પણ ગ્લોબલ ક્રાઇસિસ આવે છે કે જીઓપોલિટિકલ ટેન્શન આવે છે, એ ટાઈમે તમે ઇન્ડિયન ઇક્વિટીઝ લો છો તો 1-2 વર્ષમાં તમને ઘણા જ સારા રિટર્ન મળે છે. અને આજની તારીખમાં એડવાન્ટેજ એ પણ છે કે જે કોર્પોરેટ પ્રોફિટ્સ છે એ ઘણા સ્ટ્રોંગ છે ફોર ઇન્ડિયન કંપનીઝ, અને એના કારણે થોડો કમ્ફર્ટ જરૂરથી મળી શકે છે ઇન્ડિયન ઇન્વેસ્ટરને કે એ જે પણ કંપનીઓ લે છે, સારી સારી કંપનીઓ લે છે, પોસ્ટ પેન્ડેમિક એ લોકોના પ્રોફિટ્સના સુધારો સારો એવો જોવા મળશે. અને યસ, ઓફકોર્સ એફઆઈનું સેલિંગ જોરથી આવી રહ્યું છે અને આપણે અબ્ઝોર્બ કરી રહ્યા છે, પણ ડોમેસ્ટિક સેન્ટિમેન્ટ પણ ઘણો સારો છે. વી હેવ અ કાઇન્ડ ઓફ અ ફીલ ગુડ ઇફેક્ટ. અને ઇન્વેસ્ટર્સ, ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ, એ લોકોને ઇક્વિટીમાં એક્સપોઝર વધારવાની ઈચ્છા ઘણી છે. એટલે ઓફકોર્સ માર્કેટ્સ મે ટ્રેડ લોઅર, જીઓપોલિટિકલ ટેન્શન હજી વધારે વધી શકે છે, US global interest rates પણ વધી શકે છે. There are many problems which are there in the world market. But whenever you buy when there are too many problems or there is too much of fear, then that has proved to be the best time to buy in the market rather than chasing stocks when everybody is chasing them. પણ શું દીપન, તમને લાગે છે કે આ એક ચાન્સ પણ આપી રહ્યું છે માર્કેટને વધારે કરેક્ટ થવા માટે? શું હજી પણ તમે કરેક્શન આગળ જતાં માર્કેટમાં જોઈ રહ્યા છો, જે રીતે વેલ્યુએશન આપણા જો સુધરી શકે છે? અને જે તમે કહ્યું કે ઓફકોર્સ અત્યારે આપણને એક ઇન્વેસ્ટમેન્ટ માટેનો એક ચાન્સ મળી રહ્યો છે, તો ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી યર ઓન કેવી રીતે રાખવી જોઈએ, કન્સિડરિંગ કે પછી જે અનસર્ટનિટી છે એ તો છે જ? જે પણ ઇન્વેસ્ટર આ લેવલે ઇન્વેસ્ટ કરે છે એનું જે ટાઈમ હોરાઇઝન છે એટલીસ્ટ 2 to 3 years હોવું જોઈએ, અને મેન્ટલ ફ્રેમવર્ક એવું હોવું જોઈએ કે આ લેવલથી લીધા પછી પણ બીજું 10-15% તમારા શેરના ભાવ ઘટી શકે. કોઈ કહી નહીં શકે કે વિચ ઇઝ ધ બોટમ, વિચ ઇઝ ધ ટોપ. ઇટ ઇઝ ફૂલ્સ પેરાડાઇઝ ટુ ટ્રાય એન્ડ ફિગર આઉટ. પણ એટલું ખાલી આપણે વિચાર લેવાનું કે આપણે કંઈ પણ આજે કોઈ પણ શેર લેતા હોઈએ છીએ, there could be further correction and we should be able to bear the correction. અને તમે તમારી રિસ્ક પ્રોફાઇલના પ્રમાણે તમે ટ્રેડ કરો, ઇન્વેસ્ટ કરો. I think that is the best strategy at this point of time. Having said that, strategy should also be કે જે કંપનીઓ તમે મિસ આઉટ થયા હોય પહેલા, છેલ્લા 2 વર્ષથી સારું એવું આપણે તેજીનું માર્કેટ જોયું છે અને ઘણા ખરા મલ્ટીબેગર રિટર્ન્સ આપણે જોયા છે ઘણા બધા શેરોમાં. And some of the companies also have delivered exceptional results in the last 3 years or so. અને જ્યારે બુલ માર્કેટ ચાલતું હતું રાઇટ ફ્રોમ માર્ચ ટુ ઓક્ટોબર, નવેમ્બર ઓફ ધીસ યર, ઓફ લાસ્ટ યર, ત્યારે આપણને ચાન્સ તો મળતો એ બધા શેરો લેવા માટે.
But I think this is the chance to get into such good quality companies which you have missed out on earlier. And it could be in any sector. It need not be this strategy or this mindset કે આપણે જે શેરો લેવાના રહી ગયા હતા આપણે એ લેવા જોઈએ is not sector specific. It is very, very stock specific. અને દરેક ઇન્ડસ્ટ્રીમાં એવા એક કે બે શેરો જરૂર હશે which have really outperformed the industry, outperformed the market. They have created huge wealth. And એ લોકોની જે business model છે, જે management quality છે, is very superior. And now those stocks have corrected by 25 to 30, 40, 50% also, providing you with an entry opportunity and some amount of margin of safety. તો હેવિંગ સેડ ધીસ તમારી ક્યાં નજર છે કયા સ્ટોક્સ પર તમારી નજર છે કે જ્યાં અત્યારે એક ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી છે? See, I think we're very positive on banks, on software, on capital goods and engineering construction and real estate as well. અને દરેક સેક્ટરમાં જે માર્કેટ લીડર છે કે જેનું બિઝનેસ મોડલ થોડું યુનિક છે, I think one could look at that. For example, in banking, તમે જોશો તો એક્સિસ બેંક, ICICI બેંક ને કોટકના ઘણા જ સારા રિઝલ્ટ આવ્યા હતા for the September quarter, and they followed it up with very good numbers for the December quarter as well. And some amount of correction has taken place in those stocks as well. So that's a good entry point for the larger banks, I would say. NBFC ma Bajaj Finance ma saru correction, I should look at getting into that. Software ma Infosys che, TCS che, I think these are really strong companies. TCS na to buyback man chalu thai gayu che. These are really strong companies. So these are the kind of stocks that investors should focus on at this point of time. અને ધારો કે તમારી પાસે અમુક પ્લેટફોર્મ કંપનીઝ ના હોય પોર્ટફોલિયોમાં, you may have missed out on them, then they have corrected significantly, all these platform companies. But some of them will be the future of India. ખાલી આપણે કહી નથી શકતા કે કઈ કંપની છે which will really create a lot of wealth in the platform business, in the new age digital business. So maybe you could consider buying them as a basket. And these are companies like, say, IndiaMart Intermesh or Apple India, ke Root Mobile che, Nykaa che, Zomato che, PB Fintech che. I think they are all great businesses. They have corrected significantly from their top. Of course, some of them are still making losses, and we don't know when they will start making profit. But all we know is that these companies, they will be future wealth creators, multi-bagger stocks 3 to 5 years down the line. It's just that at this point of time, it is very difficult to predict Kamati winner kayo hase. So maybe you could, buy them as a basket. એબ્સોલ્યુટલી. તો ઓફકોર્સ એક બાસ્કેટની રીતે આ ન્યૂ એજ બિઝનેસીસમાં ઓફકોર્સ ઇન્વેસ્ટમેન્ટ કરવાની સ્ટ્રેટેજી ચાલી રાખવી જોઈએ. પણ સાથે જે દીપન જે ચિંતાનો વિષય જે બની રહ્યો છે, જે તમે પહેલાં પણ મેન્શન કર્યું, FIIsનું સતત વિડ્રોલ આપણે જોઈ રહ્યા છે. અને DIIs ઓફકોર્સ હજી પણ એક્ટિવ છે અને ઇક્વિટી માર્કેટમાં હજી એમને વધારે એક્ટિવ થવું છે, લિક્વિડિટી અત્યારે છે. પણ આગળ જતાં તમને શું લાગે છે કે આ FIIsનું વિડ્રોલ હજી પણ ચાલુ રહેશે? આ એક ઓપોર્ચ્યુનિટી જેમ મેં કહ્યું, એક આપણા માર્કેટ્સને પણ એક કરેક્શન મોડ પર લઈ ગયું છે અને એક મે બી વેલ્યુએશન વાઇઝ જ્યારે એ લોકો પાછું ડિસાઇડ કરે છે ઇન્વેસ્ટ કરવાનું ત્યારે મે બી અટ્રેક્ટિવ હશે. પણ સામે ચાઇનામાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે ઘણી બધી એક પોલિસીઝ ઇઝ કરવા માટે આવી રહી છે અને ત્યાંના વેલ્યુએશન અટ્રેક્ટિવ છે. શું આ જે વિડ્રોલ્સ થઈ રહ્યા છે એ પાછા આવશે, કેટલા રેશિયોમાં આવશે અને કેટલા ચાઇનામાં ડાયવર્ટ થઈ શકે છે? તો FIIનું મૂડ, FIIની જે સ્ટ્રેટેજી એ કહેવાની બહુ મુશ્કેલ છે. But in my interaction with some of the fund managers, I think general consensus is કે Indian markets are expensive. એટલે FIIs have a choice કે ઇન્ડિયામાં પણ ઇન્વેસ્ટ કરી શકે, ચાઇનામાં પણ કરી શકે, US, Europe. I think the entire world is their palette to invest. એટલે એ લોકોને લાગતું હોય કે ઇન્ડિયા બહુ મોંઘું છે, so then they will shift money out from India into some of the other markets. But that is very positive because when India market is correcting and valuations are attractive, then they will be amongst the first to step in. એટલે in a way અત્યારે જે FIIનું સેલિંગ આવી રહ્યું છે, one should not think of it કે બધા પૈસા જતા જ રહ્યા અને કોઈ દોરો પાછા આવશે નહીં. ઇનફેક્ટ જ્યારે આપણે ત્યાં વધારે કરેક્શન આવી શકે છે and anything is possible. If the Indian markets correct another 10-12% or so also, then who knows, maybe the FIIs will come in to buy big time. આપણે ઘણી વાર જોયું છે કે રિટેલ ઇન્વેસ્ટર્સ ઇન્ડિયન મ્યુચ્યુઅલ ફંડ્સ વેચે છે
અને FIs લેતું જાય છે. So that situation also can happen. But as a investor, I like to focus on corporate profits. I like to focus on economy. I like to focus on underlying fundamentals of the industries. અને આજની તારીખમાં અમુક ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે એનું પરફોર્મન્સ ઘણું સારું આવશે ઓવર ધ નેક્સ્ટ 6 to 12 months or so. આ જે ગ્લોબલ પેન્ડેમિક છે ફાઇનલી પતી ગઈ છે અને આખી ઇકોનોમીની આપણે રિવાઇવલ જોઈ રહ્યા છે. સાયક્લિકલ રિકવરી પણ જોઈ રહ્યા છે અને પેન્ટઅપ ડિમાન્ડ ઓલ્સો ઇઝ કમિંગ ઇન ટુ પ્લે. એટલે તમે યુ ગો ફ્રોમ સેક્ટર ટુ સેક્ટર, યુ વિલ ફાઇન્ડ દેટ ધી opportunities, the future is looking very good. So that is what gives me the conviction કે માર્કેટ સારું લાગે છે, સ્ટોક સારા લાગે છે. કારણ કે જ્યારે કોર્પોરેટ પ્રોફિટ્સ પ્રેશરમાં હોય ત્યારે લેવાનું આપણે થોડું સાવધાન થઈ જવું છે. But at this point of time you see any industry, whether it is software, whether it is banking, અને હવે ઓટોમાં પણ સારું એવું રિવાઇવલ આપણે જોઈ રહ્યા છે. અને once auto starts doing well, then auto ancillary છે, tires છે, batteries છે, all the related industries also start to do very well. Real estate, housing and real estate, which is such a big sector in the economy, that has now started doing very well. Real estate now prices વધી રહ્યા છે, એના કારણે સિમેન્ટ, સ્ટીલ ડિમાન્ડ વધશે, હાઉસિંગ ફાઇનાન્સિંગ ડિમાન્ડ વધશે, અપ્લાયન્સીસ છે, પેઇન્ટ્સ છે, હોમ ઇમ્પ્રુવમેન્ટ કંપનીઝ છે, સ્વિચીસ છે. I think there are so many sectors which are interlinked to real estate which will start doing well. So that is the main thing that I want to say, that Indian economy is in very good shape. Corporate profits are in very good shape. Of course, we are having a correction in stock prices because of global factor, and that's okay. I mean, it's okay. These factors will come and go, but keep an eye on the ball, and that being that Indian economy is doing well. એબ્સોલ્યુટલી. આ જ ચર્ચાને આપણે ચાલુ રાખીશું દીપન, પણ મારે અત્યારે એક બ્રેક લઈ લેવો પડશે. તો એક ક્વિક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. A vision becomes a milestone when it helps make a cleaner, smarter, and a more beautiful planet. So that you can set off on joyous new journeys and adventures. Building stronger bonds and bridging impossible distances, which take you from the ever new to the forever beautiful. Opening up vistas and windows to a vibrant new world. A vision becomes a milestone when it touches millions of lives. Aditya Birla Group. Big in your life. आने वाली खुशी के लिए एक ख्याल ही काफी है. इबिक्स कैश हर खुशी के लिए काफी है. भैया की शादी के लिए माई बेस्ट साड़ी, संगीत में मेरा बेस्ट लहंगा, वाओ, और मेहंदी माई बेस्ट कुर्ती ऑफ कोर्स. शादी हो या इन्वेस्टमेंट, आपको हर चीज बेस्ट चाहिए, वो भी एक साथ. इसीलिए SBI मल्टी कैप फंड एक ही फंड में एक्सपर्टली रिसर्च लार्ज, मिड और स्मॉल कैप्स का बेहतर कॉम्बिनेशन देता है. क्योंकि द बेस्ट थिंग टू हैव इज द बेस्ट ऑफ एवरीथिंग. म्यूचुअल फंड इन्वेस्टमेंट्स आर सब्जेक्ट टू मार्केट रिस्क्स. रीड ऑल स्कीम रिलेटेड डॉक्यूमेंट्स केयरफुली. CNBC Bajar Ebix Studio, powered by Ebix Cash. एक बाइट दे. भाभी जी से रेसिपी पूछ के बताना. देख, एकदम ETF है. अरे यार, ETF कैश था. ETF इजी, मतलब एक्सचेंज ट्रेडेड फंड्स. ये स्टॉक मार्केट के इंडेक्सेस को ट्रैक करते हैं, तो वही स्टॉक्स और उनके जैसे रिटर्न्स. स्टॉक्स में इन्वेस्ट करना एकदम ETF है, मतलब इजी है. आज ही ETFs में इन्वेस्ट करें. म्यूचुअल फंड इन्वेस्टमेंट्स आर सब्जेक्ट टू मार्केट रिस्क्स. रीड ऑल स्कीम रिलेटेड डॉक्यूमेंट्स केयरफुली. Apply for business visa leading to family PR and move to Australia in 90 days.
Visit pcba.com.au. IELTS not required. Visa first, investment after. તને 5 પૈસા નથી ખબર? હવે તો સૌને ખબર છે 5 પૈસા છે ઓલ ઇન વન અકાઉન્ટ શેર્સ મ્યુચ્યુઅલ ફંડ ઇન્સ્યોરન્સ ગોલ્ડ બધું એક જ એકાઉન્ટમાં મેનેજ કરો હમણાં જ 5 પૈસા ડાઉનલોડ કરો હવે તો સૌને ખબર છે 5 પૈસાની સાથે રોકાણ થયું સરળ અને લાભદાયક પણ જામીનગીરી બજારમાં રોકાણ એ જોખમને આધીન છે રોકાણ કરતા પહેલા સંબંધિત તમામ દસ્તાવેજો વાંચો. This is Network 18. And you are watching CNBC Bajar. Powered by Ebix Cash. Ebix Cash, हर खुशी के लिए काफी है. બ્રેક બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે માર્કેટ માસ્ટર્સમાં અને આજે આપણે વાતચીત કરી રહ્યા છીએ એલેક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા સાથે. દીપન, તમે જે કરેક્ટલી કહ્યું કે જે આપણા ઇક્વિટી માર્કેટ્સને ફ્લરિશ થવા માટે ઓફકોર્સ એફઆઈઆઈઝનો સાથ હોવો જરૂરી છે, પણ અત્યારે આપણા જે રિઝલ્ટ્સ આપણે થર્ડ ક્વાર્ટરના જોયા છે, કંપની પરફોર્મન્સીસ જોયા છે, બજેટમાં જે પ્રકારનો રોડ મેપ જોયો છે, આપણી ઇકોનોમીઝ ડેફિનેટલી પ્રોગ્રેસિંગ અને ફ્લરિશિંગ આપણે આગળ સિચ્યુએશન જોઈશું. પણ જે બીજો એક પ્રોબ્લેમ અત્યારે આપણે જે થર્ડ ક્વાર્ટરના રિઝલ્ટ્સમાં જોયું એ છે કે એક ઓફકોર્સ ડિમાન્ડ ઘણી છે એટલીસ્ટ અર્બન અને સેમી અર્બન એરિયાઝમાં, પણ એક સપ્લાય ચેઇનમાં હજી પણ આપણે એક ડિસ્ટ્રપ્શન જોઈ રહ્યા છે, સપ્લાય સાઇડનું એક ડિસ્ટ્રપ્શન જોઈ રહ્યા છે. વીઝ રૂરલમાંથી આપણે એક ડિમાન્ડ જોઈ નથી રહ્યા અને અર્બન એરિયાઝમાં પણ આપણે જોઈએ તો જોબ સિનારીઓ એટલો બધો નથી સારો. આ બધાને એક સારા સ્ટેટસમાં મૂકવું કેટલું જરૂરી છે જો આપણે એક ખરેખર ઇકોનોમીને પુશ આપવો જોઈએ, ડિમાન્ડને એક પુશ આપવી જોઈએ તો? No, of course, there are always problems in the economy. It's never a smooth sailing. અને apart from these factors, જે રીતના રો મટીરિયલના પ્રાઇસીસ વધ્યા છે છેલ્લા 2-3 ક્વાર્ટરમાં, that has certainly impacted the operating profit margins. અને ઘણી બધી કંપનીઓ છે, they are perhaps behind the curve in terms of raising their end product prices to pass on the cost increases. But I think that આગલા 2-3 ક્વાર્ટરમાં બધું ન્યુટ્રલાઇઝ થઈ જશે. And you will see the operating profit margins of many companies going back to their pre-pandemic levels or so. Volume of business also ઘણું વધી જશે, એના કારણે positive operating leverage નો ફાયદો થઈ શકશે. That apart, I think that આ જે summer season છે, followed by that the busy season and also the festival season which will come up will be very good. કારણ કે on the whole everything has now more or less become normal. અને રૂરલ ડિમાન્ડમાં તો એવું છે કે once I think the cycle starts over there in terms of better agricultural output, જે બધી ગવર્મેન્ટની બધી જે સ્કીમ્સ છે to boost rural income, once those start playing their role, I am pretty confident that rural demand also will start to shape up very well. It has been one of the growth drivers of our economy. એટલે of course આજની તારીખમાં ઘણા problems છે, but we remain positive કે companies will be able to handle these problems far better. જે સૌથી મોટો પ્રોબ્લેમ હતો આપણા છેલ્લા 2 વર્ષમાં, that being global pandemic and lockdown, એ બધું તો પતી ગયું છે. And economy એમાં શું હોય કે it's like a circle. એટલે 2-3 સેક્ટર સારું કરવા માંડે તો automatically જે બધા feeder sectors છે, they also start to do well. And we get into a nice virtuous circle where every industry is pulling the other industry up. એના કારણે જોબનું ગ્રોથ થતું જાય, wages keep on increasing, exports go up. So let's be optimistic. Yeah. આ એ તમે બરાબર વાત કરીને અત્યારે આપણે એ જ સિચ્યુએશન જોઈ રહ્યા છીએ કે ઓલ ધ સેક્ટર્સ આર પુશિંગ ઈચ અધર ફોરવર્ડ. પણ નેક્સ્ટ જે વાત કરવા માંગી છે, આપણે બધાની નજર છે એલઆઈસીના આઈપીઓમાં અને હવે વધારે આપણને ક્લેરિટી મળી રહી છે કે કઈ રીતે એ લોકો કરશે. તમને શું લાગે છે કે જે લિક્વિડિટી અત્યારે ઇઝ આઉટ આપણે જોઈ રહ્યા છે, એલઆઈસીના આઈપીઓથી એ લિક્વિડિટીમાં એક ક્રંચ આગળ જતાં આપણે જોઈ શકીએ છીએ? Yes, that definitely is a problem area at this point of time. અને કદાચ આપણું જે સેકન્ડરી માર્કેટનું રિવાઇવલ છે, ટર્ન અરાઉન્ડ છે, that may be only after LIC supply is absorbed.
Yes, you could certainly look at it from that point of view. કે જે retail ના પૈસા છે, mutual fund ના પૈસા છે, a lot of it will get allocated towards LIC. It's a very big IPO. અને જે global investors છે who are looking at India positively, they may also keep some allocation for LIC. But I think issue સારો જશે. It is a test case for government disinvestment program, government offer for sale strategy, and they will make sure that it is a huge success. સારું એવું marketing, advertising થશે એની પાછળ. So I'm pretty confident that LIC issue will do well. એના કારણે temporary effect જરૂરથી આવી શકે છે on liquidity. But I think our markets are deep enough to absorb such IPOs and move on from there.